ફ્રેન્ડ્સ, મેં અત્યાર સુધી જેટલી પણ નાન ખટાઈ ખાધી ને એમાં મને સૌથી વધારે જો ભાવી હોય ને તો સુરતની છે. જેમ મેં પહેલાં પણ કીધું કે મને ખમણ સુરતના જ ભાવે, એવી રીતે નાન ખટાઈ પણ મને સુરતની જ ભાવે. જો વડોદરામાં ખાવી હોય તો મિસ્ટર પફની, બાકી મને નથી ભાવતી. તો એ નાન ખટાઈ સુરત જેવી જ બનાવવા માટે આપણે 1 કપ મેદો લઈશું. મેઝરમેન્ટ બહુ જ ઇઝી છે. એની સાથે 1/3 કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. એની અંદર તમારે 1 નાની ચમચી બેકિંગ પાવડર અને એનાથી અડધો બેકિંગ સોડા ઉમેરી અને પહેલાં તમારે બધું ચાળી લેવાનું છે. હવે હું આજે બટરમાં બનાવીને છું અને બટર સોલ્ટેડ છે એટલે મેં મીઠું નથી નાખ્યું, નહીં તો ચપટી તમારે મીઠું ઉમેરવાનું. 1 નાની ચમચી તમારે ઇલાયચી પાવડર અને 1 નાની ચમચી તમારે જાયફળ પાવડર ઉમેરવાનું. આ બંનેથી નાન ખટાઈનો ટેસ્ટ અને કલર બંને એન્હાન્સ થશે. હવે એની સાથે તમારે 2 ટેબલસ્પૂન આપણો રવો લેવાનો, 1 ટેબલસ્પૂન દૂધ ને ઉપર 1 ચમચી ઉમેરી અને આવું થોડુંક પલાળીને એને સાઈડ ઉપર રાખો. હવે આપણે અડધો કપ બટર ને અડધો કપ શુગર લેવાના છે, પણ શુગરને આપણે દળી લેવાના છે, એટલે કે પાવડર શુગર લેવાના છે. તો મેં તમને કીધું ને, તમારે જેટલું બટર અથવા તો ઘી અને શુગર હોય ને એનાથી દોઢું તમારે લોટ લેવાનો, કોઈ પણ લોટ જે તમે ઘઉંના લોટમાંથી બનાવો તો પણ. હવે બટરને પહેલાં એક બાઉલમાં લઈ અને તમારે એવી આ રીતે હેન્ડ વિસ્કર હોય તો હેન્ડ વિસ્કર, નહીં તો ઇલેક્ટ્રિકથી. મેં હેન્ડ વિસ્કરથી કર્યું છે. જો બધું બરાબર થઈ ગયું અને એની પીક પણ થતી થઈ, એટલે આપણું બટર એકદમ રૂમ ટેમ્પરેચરનું આટલું એટલે સરસ થઈ ગયું. એની અંદર મેં જે દળેલી ખાંડ હતી ને એ ઉમેરી દીધી અને બધું જ બરાબર મિક્સ કરી અને ફરી 2-3 મિનિટ એને બરાબર ફેટી લીધું. હવે એ ફેટી લીધું એટલે એનો કલર પણ સરસ થઈ ગયો, એકદમ ક્રીમી ટેક્સચર આવી ગયું છે. હવે સૌથી પહેલાં આપણે જે આ રવો જે આપણે જે સોજીને જે પલાળીને રાખી હતી ને એ તમારે અંદર ઉમેરી દેવાની, એટલે ઇઝીલી એ પહેલાં એને અંદર મિક્સ થઈ જાય. આ લોટ સાથે પેલું ડ્રાય અને વેટમાં થોડો પ્રોબ્લેમ થાય. આ બહુ સરસ, ઓછી મહેનતે તમારું કામ જલ્દી પતી જશે. હવે આ બધું બરાબર મિક્સ કરવાનું. હવે આપણે ના દૂધ કે પાણી કે કશું જ ઉમેરવાના નથી, હલકા હાથે મસળવાનું નથી, ફક્ત બધું ભેગું કરી દેવાનું છે. અને પછી એને આવી રીતે તમે કાં તો બાઉલમાં ઢાંકીને અથવા આવી રીતે રેપ કરીને તમે તમારે એને ફ્રીજમાં મૂકવાનો છે 10 મિનિટ માટે. હવે 10 મિનિટ પછી એના તમને જે સાઇઝની નાન ખટાઈ જોઈએ એવા બોલ્સ બનાવો. જો તમે આ ફ્રીજમાં મૂકશો તો એની ક્રેક પણ સરસ આવશે ઉપર અને કલર પણ સરસ આવશે. એટલે અમુક નાની નાની ટિપ્સ કરશો ને તો તમારી નાન ખટાઈ એકદમ કમ્પ્લીટ સુરત જેવી બનશે. અને એ બ્રાઉન કલરની નાન ખટાઈ હોય ને તો જ તમને ખાવાની મજા આવે. તમે વ્હાઈટ નાન ખટાઈ તમે ખાઓ ને તો એટલી મજા નહીં આવે. એટલે સુરતની નાન ખટાઈ એટલે જ વખણાય છે કે ત્યાં એનો કલર આપણા અહીંના જેવો હોતો જ નથી, એકદમ સરસ બ્રાઉન કલરની નાન ખટાઈ. બસ હવે એને 15થી 20 મિનિટ માટે, જેવું તમારું ઓવનનું ટેમ્પરેચર હોય એવી રીતે એને બેક કરવાની છે. પણ ટેમ્પરેચર 160થી 170ની વચ્ચે જ રાખવાનું, બહુ હાઈ ફ્લેમ નહીં, બહુ લો ફ્લેમ નહીં. જો હવે એકદમ સરસ આપણી નાન ખટાઈ બેક થઈ ગઈ છે અને ઠંડી થઈ પછી આપણે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, તમને જે એની સાથે ભાવે એની સાથે, પણ મને તો એમને પણ આ ખાવાની ગમે એવી છે. તો હું વરસમાં 2-1 વાર બનાવું છું. તો આ રેસીપી મેં તમારી સાથે શેર પણ કરી છે. તો જુઓ, એકદમ સરસ બની છે. તો તમે આ ટ્રાય ઘરે ચોક્કસથી કરજો. તો આપણી સુરત રૂટની આ ત્રીજી રેસીપી થઈ. પહેલાં મેં ખમણ બનાવ્યા, પછી મેં સેવ ખમણી બનાવી અને આ ત્રીજી છે નાન ખટાઈ. ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી કેવી લાગીને તે કમેન્ટમાં જણાવજો. અને મારી વાત સાચી છે કે ખોટી, કે નાન ખટાઈ સુરતની, ગુજરાતમાં સુરતની નાન ખટાઈ જ વખણાય છે. જો સાચી હોય તો તમે ચોક્કસથી કમેન્ટ કરજો. તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપીને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.